जय माताजी मित्रों, हूँ मनीषाबेन आपનું સ્વાગત કરું છું અમિધારા કિચનમાં। આજે આપણે બનાવશું પર્વત બટેકાનું શાક। શાક તો આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ આપણે અલગ રીતના બનાવ્યું છે અને ખૂબ જ સરસ બન્યું છે અને લીલા મસાલામાં બનાવ્યું છે। ઘરમાં બધાને જ ભાવશે। તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈશું। તો પર્વત બટેકાનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ પર્વત લીધા છે અને તેને મેં છોલી અને આ રીતના કાપી લીધા છે। જો બી વાળા હોય તો બી કાઢીને સુધારવાના, અને જો કુમળા હોય તો આ રીતના આપણે એને રહેવા દેવાના અને આ રીતના આપણે એને લાંબી સાઈઝમાં કાપી નાખવાના। અને 3 બટેકા લીધા છે આપણે મીડિયમ સાઈઝના, અને 1 મીડિયમ સાઈઝનો આપણે કાંદો નાખવાનો છે અંદર। તો હવે આપણે જે આ બે મેં રાખ્યા છે પર્વત, આપણે સેમ્પલ માટે રાખ્યા છે, તો તમને કાપીને બતાવી દઉં। તો પર્વતની પહેલા આપણે છાલ કાઢી નાખશું। તો આ બાજુ આપણે પહેલા છાલ કાઢી નાખશું। જે આ બટેકા છોલવાનું મશીન આવે છે એનાથી આપણે છાલ કાઢી નાખશું। આ રીતના આપણે આખું છોલી નાખશું। આપણે આ બટેકાની છાલ છોલવાનું જે મશીન આવે એનાથી છોલશું તો આપણે ફટાફટ છોલાઈ જશે। હવે બટેકા છે પણ આપણે હારે છોલી નાખશું। તો હવે આપણે બટેકા અને પર્વતને છોલી લીધા છે અને કાંદો તો મેં પહેલેથી જ છોલીને રાખ્યો છે। તો હવે આપણે આને લાંબી સ્લાઇસમાં બટેકાને કાપી નાખશું। હવે આપણે બટેકા આ રીતના કપાઈ ગયા છે લાંબી લાંબા, આપણે કાંદો પણ કાપી નાખશું આ રીતના લાંબો લાંબો। તમે જોઈ શકો છો આપણું શાક છે બધું એકદમ મસ્ત સુધારાઈ ગયું છે। આપણે પર્વતનું શાક તો બનાવતા જ હોઈએ છીએ, પણ તમે એક નવી રીતને બનાવજો, જેમાં આપણે કાંદો નાખીને બનાવવાનું છે। તમે આ રીતના શાક બનાવશો તો ખૂબ જ બધાને ભાવશે અને જે નહીં ખાતા હોય ને એ પણ ખાવા મળશે। તો હવે આપણે બનાવવાની શરૂઆત કરી દઈશું। તો શાક બનાવવા માટે આપણે એક પેન લીધી છે ને પેનની અંદર આપણે તેલ નાખી દઈશું। 3 થી 4 ચમચી જેટલું આપણે એની અંદર તેલ નાખશું। તેલ ગરમ થઈ ગયું છે તો શાકના વઘાર માટે આપણે અડધી ચમચી રાઈ નાખશું અંદર, અડધી ચમચી જીરું નાખશું। રાઈ જીરું ફૂટે એટલે આપણે એની અંદર આ લીલો મસાલો નાખવાનો છે। આ લાલ દેખાય છે પણ લીલો મસાલો છે, જે આપણે ઝીણી મરચી આવે એને આપણે લાલ બનાવીને આનું શાક બનાવવું છે। તમને બતાવી દો, આપણે આ રીતની લાલ પાકી દીધેલી છે એ આપણે મરચી નાખશું આની અંદર। આનાથી શાકનો ટેસ્ટ બહુ જ ફાઇન આવશે। તો આપણે રાઈ ને જીરું જે છે એ ફૂટી ગયું છે તો આપણે અડધી ચમચી એની અંદર તલ નાખશું। એક ચપટી હિંગ નાખશું। આપણે આદુ લસણ અને મરચીની પેસ્ટ બનાવી છે આપણે એની અંદર નાખી દઈશું। હવે આપણે આને બધું મિક્સ કરી લઈશું। પહેલા આની અંદર મેં 4 થી 5 કળી લસણની કળી લીધી છે, આદુનો ટુકડો લીધો છે અને 8 થી 10 મરચી લીધી છે। હવે આપણે આની અંદર સૌથી પહેલા બટેકાની ચિપ્સ જે છે એ બધી નાખી દઈશું। હવે આને 2 મિનિટ માટે હલાવી એક સરખું કરી અને 2 મિનિટ માટે આપણે આને એમ જ ચડવા દઈશું ખુલ્લું। આપણે અત્યારે આમાં કોઈ મસાલો નહીં નાખી, ખાલી આમ જ ચડવા દેવાનું છે, કેમ કે જો આપણે પહેલા કરશું તો બટેકા છે કાચા રહેશે અને આપણે પર્વત છે એ ચડી જશે। એ માટે આપણે 2 મિનિટ ચડવા દઈશું તો આપણે જે બટેકા છે થોડાક નરમ પડી જાય। 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણા જે બટેકા છે એ થોડાક નરમ પડી ગયા છે। તો હવે આની પછી આપણે જે આ કાંદા છે એ બધા આની અંદર નાખી દઈશું। કાંદાને પણ આ રીતના હલાવી લઈશું એકવાર, અને ત્યાર પછી પર્વત છે પણ આપણે અંદર ભેગા નાખી દઈશું। શાક નાખી દીધા બાદ આપણે છે ને એની અંદર આ મીઠું નાખશું સ્વાદ અનુસાર। 1 ચમચી હળદર નાખશું, કારણ કે આપણે લીલા મસાલામાં શાક બનાવવાનું છે એટલે હળદર થોડીક વધુ નાખશું, એમથી એનો ટેસ્ટ બહુ જ ફાઇન આવશે અને કલર એ સારો આવે। 1 ચમચી ધાણા જીરું નાખશું। હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું, હલાવી દઈશું। આપણો મસાલો છે બધો આપણે મિક્સ કરી દીધો છે। હવે ગેસ ધીમો કરી અને 5 મિનિટ માટે આપણે આને ખાલી વરાળથી બફાવા દઈશું। તો
તો 5 મિનિટ પછી આપણે ખોલીને જોઈ લેશું. તમે જોઈ શકો છો આપણું શાક છે એકદમ નરમ થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. બસ આવું શાક થાય એટલે આપણે એની અંદર થોડુંક પાણી નાખશું. તો આપણે આની અંદર 2 થી 3 ચમચી જેટલું પાણી નાખશું. વધારે પાણી નથી નાખવાનું, ખાલી 2 થી 3 ચમચી પાણી નાખશું એટલે આપણે મસાલો છે એ બધો એકદમ ભળી જાય અને શાક આપણું ચડી જાય. હવે ઢાંકીને આને પાછું 5 મિનિટ માટે ચડવા દેશું. તો 5 મિનિટ પછી આપણે ખોલીને જોઈ લેશું. તમે જોઈ શકો છો આપણું શાક છે એકદમ ચડી ગયું છે અને તેલ પણ બધું છૂટું પડી ગયું છે. તો આપણું શાક હવે ચડી ગયું છે. તો અત્યારે આપણે અહીંયા 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને થોડુંક લીલું લસણ હતું મારી પાસે એ નાખશું. લીલા લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો હોય તો નાખવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું. હવે આપણે લસણ અને ખાંડ નાખી છે એ બધો આપણે મસાલો એકવાર હલાવી લઈશું. તો આપણે મસાલો છે બધો એક સરખો મિક્સ કરી લીધો છે અને શાક પણ આપણું સડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે જે ફ્રેશ ધાણા છે બધા ઉપર નાખી દઈશું. આ શાકને તમે રોટલી, ભાખરી અથવા દાળ ભાત સાથે, ખીચડી સાથે ગમે તેની સાથે સર્વ કરી શકશો. ખૂબ જ સરસ લાગશે અને ટિફિનમાં બનાવો તો તમારે એકદમ ફટાફટ બની જશે. તો હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું પરવર બટેકાનું શાક. આ શાક ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને ઘરમાં બધાને ભાવશે. તમે એકવાર ટેસ્ટ કરી અને જોજો તો બીજી વાર જરૂર બનાવશો. જો મારી રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.